नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती ने आपनी साथे हूँ छु प्रीति। धनतेरस ना पावन पर्व ने आप सौने खूब खूब शुभेच्छाओ। महत्वना समाचार पर नजर करी तो राज्य में डीवायएसपी कक्षा ना अधिकारियों ने बदली। डीवायएसपी कक्षा ना 76 जेटला अधिकारियों छे जेमनी बदली करवामां आवी छे। डीवायएसपी कक्षा ना अधिकारियों छे जेमनी बदली करवामां आवी छे। लगभग डीवायएसपी कक्षा ना 76 जेटला अधिकारियों छे जेमनी बदली करवामां आवी छे। तो एक तरफ विधानसभा चूंटणी नजीक छे ने बदलीनो जे दौर छे ते यथावत जोवा मळी रह्यो छे, त्यारे राज्यमां वात करीए डीवायएसपी कक्षाना जे अधिकारीओ छे तेमनी बदली करवामां आवी छे। डीवायएसपी कक्षाना 76 जेटला अधिकारीओ छे जेमनी बदली करवामां आवी छे। गृह राज्य मंत्री हर्ष संघवी की मोटी जाहरात। दिवाळी में ट्राफिक नियमों तोड़ना ने दंड नहीं। दिवाळी ना त्यौहार में दंड नहीं वसूलाय। 27 ऑक्टोबर सुधी दंड नहीं ले पुलिस। नियम तोड़वा पर पुलिस लोगों ने समझावशे। तो जी प्रकार निर्णय करवामां आव्यो छे, दिवाळी में ट्राफिक नियमों तोड़नार छे तेमने दंड नहीं परंतु तेमने समझावामां आवशे। 27 ऑक्टोबर सुधी पुलिस कोईपण प्रकार दंड नहीं ले परंतु जे लोग ट्राफिक नियमनुं पालन नहीं करे ते लोकोने पुलिस समझावशे। अयोध्या में भव्य दीपोत्सव की तैयारी पूरजोश में। दीपावली ने पूर्व संध्या अयोध्या जैसे पीएम। 23 ऑक्टोबरे प्रधानमंत्री मोदी जैसे अयोध्या। भगवान श्री रामलला ना दर्शन अने पूजा करशे। प्रतीकात्मक श्री राम नो राज्याभिषेक करशे पीएम मोदी। भव्य दीपोत्सव की उजवणी की शुरूआत पण तेओ करशे। तो दीपावली ने पूर्व संध्या प्रधानमंत्री नरेन्द्र मोदी सांजे 5 वागे भगवान श्री रामलला विराजमान ना दर्शन अने पूजा करशे। त्यारबाद श्री राम जन्मभूमि तीर्थक्षेत्र स्थल निरीक्षण करशे अने सांजे लगभग 5:45 वागे तेओ प्रतीकात्मक भगवान श्री राम नो राज्याभिषेक करशे। जे बाद सांजे 36 वागे सरयू नदी खाते आरती ना साक्षी बनशे। नोंधनीय छे कि आ वर्षे दीपोत्सव की छठी आवृत्ति योजाई रही है। प्रथमवार प्रधानमंत्री मोदी आ उजवणी में व्यक्तिगत रीते भाग लेशे। आ प्रसंगे 15 लाख थी वधु दीवाओ प्रगटावामां आवशे। दीपोत्सव दरमियान विविध राज्यों विविध नृत्य स्वरूपों साथ 5 एनिमेटेड टेबलो अने 11 रामलीला टेबलो पण मुकवामां आवशे। प्रधानमंत्री ग्रांड म्यूजिकल लेजर शो साथ सरयू नदी किनारे राम की पौड़ी खाते 3D होलोग्राफिक प्रोजेक्शन मैपिंग शो ना साक्षी पण बनशे। प्रधानमंत्री नरेन्द्र मोदी हिमाचल प्रवास दरमियान केदारनाथ मंदिर पूजा अर्चना करी। माणा गामे पीएम मोदी ब्रिज पर चलता चलता लोगों अभिवादन झेल्यू हतु। लोगों पीएम मोदी ना नारा पण लगाव्या। केंद्रीय गृहमंत्री अमित शाह गुजरात प्रवासे। 26 ऑक्टोबर सुधी अमित शाह गुजरात प्रवासे। दिवाळी अने नवू वर्ष कार्यकरो साथे मनावशे अमित शाह। चारी झोन में आगेवानो कार्यकरो साथे तेओ मुलाकात करशे। सीएम भूपेन्द्र पटेल सीआर पाटिल पण हाजर रहेशे। तो आजे वलसाड, 23 तारीखे वडोदरा जशे, 24 तारीखे बनासकांठा, 25 तारीखे सोमनाथ अने 26 ऑक्टोबरे दिल्ली परत फरशे अमित शाह। तो केंद्रीय गृहमंत्री अमित शाह 26 ऑक्टोबर सुधी गुजरात ना प्रवास रहेवाना छे। आजे वलसाड अने 23 तारीखे तेओ वडोदरा जशे। कांग्रेसनी प्रथम यादीने लईने सौथी मोटा समाचार। 31 ऑक्टोबर पहेला जाहेर थशे कांग्रेसनी प्रथम यादी। गुजरात कांग्रेस प्रभारी रघु शर्मानुं निवेदन। 26 ऑक्टोबरे सीईसीनी बैठक मळशे। सीईसीनी बैठकमां उमेदवारोनी यादी पर मोहर मराशे। तो कांग्रेसनी प्रथम यादी लईने आ मोटा समाचार। 31 ऑक्टोबर पहेला
कांग्रेस ने जे प्रथम यादी छे ते जाहिर थशे। गुजरात कांग्रेस प्रभारी रघु शर्माए जे निवेदन आप्युं छे ते अनुसार 26 ऑक्टोबर सीईसी नी बैठक मळवानी छे। मैंने तो सबसे पहले ही बोल दिया है कि हमारा स्क्रीनिंग पूरा हो गया काम और इस महीने के आखिर में हमारी पहली सूची आ जाएगी। सीईसी की तारीख 26 तारीख को आफ्टरनून के बाद में होगी और उसके बाद में हमारा 31 से पहले पहले एक पहली सूची आ जाएगी। मिशन मेजर 22 माटे कांग्रेस योजे 5 यात्राओं का यात्रा ने कांग्रेसे आप्यु परिवर्तन संकल्प यात्रा नाम 31 ऑक्टोबर अथवा 1 नवंबर थी शुरू थशे। आ यात्रा 10-10 दिवस नी होई शके छे। कांग्रेस नी आ यात्राओ दक्षिण गुजरात ना 7 जिल्लाओ ने कवर करशे। यात्रा मध्य गुजरात नी यात्रा 9 जिल्लाओ ने कवर करशे। उत्तर गुजरात ना 6 जिल्ला माथी पसार थशे परिवर्तन संकल्प यात्रा। सौराष्ट्र में कांग्रेस योजे 2 परिवर्तन संकल्प यात्रा। सौराष्ट्र की बंने यात्रा में कांग्रेस 7-7 जिला कवर करवानी छे। तो कांग्रेस काढशे परिवर्तन संकल्प यात्रा। सौराष्ट्र कांग्रेस परिवर्तन यात्रा। सौराष्ट्र की बनी यात्रा में 7-7 जिला कवर करशे कांग्रेस। त्यारे बात करिए तो आज परिवर्तन संकल्प यात्रा काढवाना छे तेमा मिशन 2022 माटे कांग्रेस लगभग 5 जेटली यात्राओ योजशे। राधनपुर थी चूंटणी लड़वा अल्पेश ठाकुर ना हवातिया। बनासकांठाना थी उधर में अल्पेश ठाकुर नु निवेदन। राधनपुर थी लड़वा गयो मने रोकवानो प्रयास थयो। मने नहीं समाज नु अहित करना ने रोकवानी जरूर। अल्पेश ठाकुरे पुष्पा स्टाइल में कह्यु झुकेगा नहीं। ખબર નહીં પડી 2019 દાદરપુર માં ફરીથી લડવા ગયો આખા ગુજરાત ના આપણા આગેવાનો આવી ગયા બધા ખબર નહીં શેના માટે કોને મારવા આવ્યા હતા કોને મારવું હતું તમારે શેના માટે મારવું હતું શેના માટે રોકવું હતું શું બગાડ્યું હતું તમારું શું બગાડ્યું તમે એક લાખ આપી દો સાહેબ બજાર વચ્ચે છોડી દઈશ બધું 2019 માં અહીં જોડીઓ ફેલાવતા હતા 2017 में જેમને માથે ઉંચકીને ફરતો તો હું જેવા માટે મારું લોહી વહાય મારા યુવાનો રાત દિવસ ભૂખ્યા તરસ્યા દોડ્યા એવા લોકો ત્યાં જોડીઓ ફેલાવતા હતા અને મને ચોર ને ચપાટીઓ કહેતા હતા કેટલાક તો એવા લોકો વિડિયો બના બના મૂકે છે કે આમ કરી નાખું તેમ કરી નાખું આવજો ને મહિના પછી ચૂંટણી પત્યા પછી એનો એ જ અલ્પેશ ઠાકુર છું મારી સૈયદમાં નંબરી ના સમજે આ કુવારા દેડકા છે એમને ખબર છે કે વરસાદ આવે છે કઈ નહીં બોલે ચૂંટણી આવી છે બધા બેફામ બોલી રહ્યા છે પણ એમને એ કહું સાહેબ આ કોઈ મગતરાવની સેના નથી સિંહોનું સંગઠન બનાવ્યું છે આ સિંહોની સેના બનાવી છે એટલે કે છે ને ઝૂકેગા નહીં ઝૂકતા તો આજે નહીં આવડું સાહેબ કઈ વાત કરો છો તમે મારી સંયમતા મારો વિવેક એટલે છે સાહેબ કે આ સમાજની ભૂખ મને સહન કરવા શીખવાડે છે આ સમાજ ભૂખ્યો છે ને એટલે સહન કરું છું બાકી જે દિવસે મને એમ થઈ ગયું જવાને બધું તું એકલો કાપી છે સાહેબ હું એકલો કાપી છું કોઈની તાકાત નથી રોકી બતાવે સાહેબ ગીર સોમનાથના કાંધી ગામમાં રાવળ નદી પર બ્રિજ ન હોવાથી 15થી વધુના ગામોના લોકો હેરાન થઈ રહ્યા છે ગામના લોકોએ વારંવાર ફરિયાદ કરી હોવા છતાં હજુ સુધી બ્રિજ ન બન્યો હોવાથી નદી પસાર કરવા જાતે જ પાળ બનાવી રહ્યા છે કાંધી ગામના સરપંચ સ્વખર્ચે લોકોની સમસ્યા દૂર કરે છે ગીર ગઢડાના કાંધી ગામથી રાવળ નદી પસાર થઈ ઉના ગીર ગઢડાના 15થી વધુ ગામના લોકો આજે પણ 50 કિલોમીટરનું અંતર કાપી ફરવા જાય છે અનેક વાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ નથી આપ્યો તો આર્થિક જે અમારે 35-40 ગામડાઓ છે તેને આજે 50 કિલોમીટર ફરીને ગીર ગઢડા જવું પડે છે એ સમસ્યા એક તો હલ થઈ જાય અને બીજું બાળકોને સ્કૂલે જવા માટે એક ફાયદો થાય તો આ વર્ષોની આઝાદી થઈ ગયું તે દુનો આ અમારે આ માંગણી છે છતાં હજી કોઈ ધ્યાન દોરવામાં આવ્યું જ નથી ગાંધીને લગતું કાયદેસર પડે છે કે ઉપર એવા 20-25 ગામડાઓ આવે છે તે કાયદેસર ગીર ગઢડા તાલુકાની અરે જોડાઈ ગયેલા છે છતાં ગાંધી વારવાર અમે માંગણી કરીએ છીએ છતાં આપણને હજી થકી આ સરકાર તરફથી કોઈ ગ્રાન્ટ એવી અમારા પુલની આવી નથી માજી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને પુંજાભાઈ વંશને
જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સાંસદ શ્રી રાજેશભાઈ સુડાસમા, માનસિંહભાઈ પઢિયાર, માનસિંહભાઈ પરમાર, અમને બધાને મેં લેખિતમાં આશરે 15-17 ગામના લેટરપેડ ઉપર લેખિતમાં આપેલું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દિવાળીના તહેવારને લઈને તૈયારીઓ કરી છે. દિવાળીના તહેવારને લઈને ઓન કોલ ડોક્ટરની સુવિધા ઉભી કરવામાં આવી છે. આજથી 27 ઓક્ટોબર સુધી 5 દિવસ માટે સુવિધા ઉભી કરવામાં આવી છે, જેમાં 70 ડોક્ટરો ફોન પર હાજર રહેશે. કોઈપણ વ્યક્તિ ફોન કરી સેવાનો લાભ લઈ શકશે. 15 ફેમિલી ફિઝિશિયન અને 55 સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ફરજ પર રહેશે, જેમાં ફિઝિશિયન, સર્જન સહિતના ડોક્ટરો ફરજ પર રહેશે. ડોક્ટરની ફેસિલિટી લગભગ 70 ડોક્ટરો અમદાવાદ મેડિકલ એસોસિએશન અને એપી એસોસિએશન આપશે, જેમાં અલગ અલગ સ્પેશિયાલિટીના ડોક્ટરો હશે. જેમાં ફિઝિશિયન હશે, જનરલ ફિઝિશિયન હશે, પીડિયાટિશિયન છે, ઓપ્થેલ્મોલોજીસ્ટ. આ સેવા લગભગ 12 કલાક દરેકને મળશે. આ વ્યવસ્થા વિનામૂલ્યે આપવામાં આવશે અને એ લોકોને અમારા જે કોઓર્ડિનેટર છે એ કોઓર્ડિનેટ કરી અને ક્યાં કઈ સારવાર લેવી એની જાણકારી પૂરી પાડશે. અને દરેક ડૉક્ટરે પોતાનો સમય અલગ ફાળવ્યો છે, તારીખ પણ અલગ ફાળવી છે, એ આ લિસ્ટમાં અમે આપી દીધેલું છે, જેમાં ફેમિલી ફિઝિશિયન, ફિઝિશિયન, સર્જન, ગાયનેકોલોજીસ્ટ, ઓપ્થેલ્મોલોજીસ્ટ, સાયકેટ્રિસ્ટ અને એ સિવાય કોઈપણ અલગ બ્રાન્ચના હોય જે નથી જોઈન થયા તો બીજા એ લોકો જે અમારા કોઓર્ડિનેટર છે એ લોકોને સાથે એ પ્રમાણેનું ગાઈડન્સ આપી અને ક્યાંથી ક્યાં જવું એની સલાહ આપશે. કાલથી 27 તારીખ સુધીનું અમારું 5 દિવસનું આ પ્રોગ્રામ પ્લાન કરેલું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સિવિલ હોસ્પિટલ અને આયુર્વેદ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ હોસ્પિટલનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિશ્વાસથી વિકાસ યાત્રા કાર્યક્રમ અંતર્ગત વર્ચ્યુઅલી કરવામાં આવ્યું હતું. 101 કરોડના ખર્ચે સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે. હોસ્પિટલથી જિલ્લાની જનતા સહિત સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર અને રાજસ્થાનના લોકોને પણ લાભ મળશે. આ સાથે સાથે હોસ્પિટલથી લોકોની ઓપીડીથી લઈને ડાયાલિસિસ વોર્ડ અને બ્લડ બેંકની સુવિધા પણ મળી રહેશે. સિવિલ હોસ્પિટલની સાથે 50 બેડની આયુર્વેદિક હોસ્પિટલ પણ બની રહી છે, જેના થકી લોકો તેમના દર્દના ઇલાજ આયુર્વેદિક પદ્ધતિથી કરી શકશે. સમગ્ર ગુજરાતના છેવાડા વ્યક્તિની ચિંતા કરીને જિલ્લા કક્ષાએ પણ લોકોને આરોગ્યની સુવિધા મળી રહે, લોકોને સારું શિક્ષણ મળી રહે એ પ્રકારની વ્યવસ્થા જિલ્લા કક્ષાએ થાય એ પ્રકારનો આજે લોકાપર્ણ અને ખાતરો આગળ રાખવામાં આવ્યો છે. સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી જેને વિચાર કહીએ, સગવડો જિલ્લામાં જ મળે એના માટે એ હોસ્પિટલ ખૂબ આપણા માટે ઉપયોગી રહેશે. એના સાથે સાથે બીજા પણ સ્વાસ્થ્ય વિકાસ યાત્રા હેઠળ જે બીજા નાના કામો છે, 10 કરોડ નીચેની કામો, એવા લગભગ 90 જેટલા કામોનું આજે અહીંયા મારી મંત્રીશ્રી પ્રદીપભાઈના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન થયું, જેમાં મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત જૂનાગઢમાં રાજ્યમંત્રી દીવા માલમ દ્વારા 83 કરોડના 180 કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. સાથે જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ આગામી ચૂંટણીમાં ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જૂનાગઢ જિલ્લાના 180 કામો અને 83 કરોડ રૂપિયાના ખર્ચે આજે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીની 20 વર્ષના શાસન ઉપર લોકોને ખૂબ મોટો વિશ્વાસ છે, ત્યારે આ વિકાસ યાત્રા અવિરતપણે આવનારા સમયમાં પણ ચાલુ રહેશે. ગાંધીનગરમાં શ્રમિક સહાયક હેલ્પલાઇન તથા ધનવંતરી આરોગ્ય રથનું લોકાર્પણ કરાયું છે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી બ્રિજેશ મેરજાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા હોલ સ્વર્ણિમ સંકુલ 1 સચિવાલયમાં કાર્યક્રમનું આયોજન કરાયું. 100 જેટલા આરોગ્ય ધનવંતરી રથનું લોકાર્પણ કરી શ્રમિક હેલ્પલાઇન ખુલ્લી મુકાઈ છે. શ્રમિકોને એમનું સ્વાસ્થ્ય, એમનો આશ્રય, એમના આરોગ્ય, એમનું શારીરિક જેને કહીને કે તપાસણી થાય, ક્ષેત્રના તજજ્ઞ ડોક્ટરો દ્વારા એમની ચકાસણી અને આરોગ્યની તપાસણી ઉપરાંત એમની સેવાઓનો પણ લાભ મળે એવું પણ અમે આયોજન કરેલું છે.
મહાપાલિકા બાદ રાજ્યની સૌથી ઊંચી કલેક્ટર કચેરી પણ સુરતમાં બનશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હર્ષ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એક વર્ષમાં ગ્રીન એનર્જીના મહત્તમ ઉપયોગ સાથેનું ગ્રીન બિલ્ડિંગ બનાવાશે, જેનો ખર્ચ 30 કરોડ રૂપિયા થશે. એક જ બિલ્ડિંગમાં કલેક્ટરને સંલગ્ન દરેક કચેરીનો સમાવેશ કરાશે. જિલ્લા કલેક્ટર 14મા માળે બેસશે. સાથે સાથે પૂણા, અડાસણ, ઉધનાની મામલતદાર કચેરીનું પણ ખાતમુહૂર્ત કરાયું. આવનારા 100 વર્ષો સુધી તકલીફ નહીં પડે તેવું આયોજન કરાયું છે. આ નવી કલેક્ટર કચેરી દેશની સૌથી અત્યાધુનિક કલેક્ટર કચેરીઓમાંથી એક હશે. 30% વધારે ઇલેક્ટ્રિસિટી સોલરથી અહીંયા ઉપલબ્ધ થશે. તો બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. સુરતમાં ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી. મંદિર અને દરગાહનું ડેમોલિશન કરાયું. રિંગ રોડ સહારા દરવાજા પાસે ડેમોલિશન. પોલીસ બંદોબસ્ત વચ્ચે મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાત્રે 11:30 વાગે મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે. તો પોલીસ બંદોબસ્ત સાથે મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રાત્રે 11:30 વાગે સુરત મનપા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી, ગેરકાયદે દબાણો છે તેને દૂર કરવા માટેની કામગીરી અત્યારે કરવામાં આવી. ઉચ્ચ શૈક્ષણિક સંસ્થા માટે GSIRF રેટિંગ જાહેર. 9 યુનિવર્સિટીનો 5-સ્ટાર રેટિંગમાં સમાવેશ. 8 યુનિવર્સિટીનો 4-સ્ટાર રેન્કિંગમાં સમાવેશ. ગુજરાત યુનિવર્સિટીનો 5-સ્ટાર રેટિંગમાં સમાવેશ. GTU, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, SP યુનિવર્સિટીનો 4-સ્ટાર રેન્કિંગમાં સમાવેશ. 10 યુનિવર્સિટીનો 3-સ્ટાર રેટિંગમાં સમાવેશ. 11 યુનિવર્સિટીનો 2-સ્ટાર રેટિંગમાં સમાવેશ છે. રાજકોટમાં સ્ટન્ટબાજીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. રીલ્સ બનાવવા BRTS રૂટ પર યુવકે સ્ટન્ટ કર્યો. સોશિયલ મીડિયામાં ફેમસ થવા યુવક દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યો. યુવકે જીવના જોખમે આ સ્ટન્ટ કર્યો છે, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. તો BRTS રૂટ પર બાઇક ચાલકનો સ્ટન્ટ કરતો જે વિડીયો છે તે વાયરલ થયો છે. જીવના જોખમે આ યુવકે વિડીયો બનાવ્યો. વિડીયો આપ જોઈ શકો છો. BRTSના રૂટ પર આ યુવકે બાઇક પર જે રીલ્સ બનાવે છે, વિડીયો બનાવ્યો છે, પોતાના જીવના જોખમે સ્ટન્ટ કરતો આ યુવકનો જે વિડીયો છે તે વાયરલ થવા પામ્યો છે. આ જે રૂટ છે તે BRTSનો રૂટ છે અને તે રૂટ પર આ યુવક બાઇક લઈને ગયો છે અને સ્ટન્ટ કરતો હોય તે પ્રકારનો જે વિડીયો છે તે વાયરલ થયો છે. આજકાલ આ જે યુવાનો છે સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે જીવના જોખમે વિડીયોઝ બનાવતા હોય છે અને તેવો જ વધુ એક વિડીયો સામે આવ્યો છે રાજકોટનો. સુરેન્દ્રનગરમાં મોડી સાંજે આકાશમાં અનોખી ઘટના. આકાશમાં કતારમાં પ્રકાશિત વસ્તુ જતી જોવા મળી. લાઇનમાં પ્રકાશિત વસ્તુ પસાર થતી જોવા મળી. લીંબડી, સલાયા, ચોટીલામાં જોવા મળ્યો નજારો. આકાશમાં દેખાતી વસ્તુથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. તો એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. આકાશમાં અનોખી ઘટના કેમેરામાં કેદ થઈ. કતારમાં પ્રકાશિત વસ્તુ જાણે પસાર થતી હોય તે પ્રકારના જે દ્રશ્યો તે જોવા મળ્યા હતા. એક કતારમાં પ્રકાશ ફેંકતી જે વસ્તુ છે તે આકાશમાં જોવા મળી હતી. લીંબડી, સલાયા, ચોટીલા ત્યાં પણ આ જે દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા અને આ વસ્તુ જોવાથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. તો કતારમાં પ્રકાશિત વસ્તુ જતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. આકાશી નજારો છે તે જોવા મળ્યો હતો. તેમાં આકાશમાં જાણે પ્રકાશિત વસ્તુ કતારમાં એક સાથે જતી હોય તેવો નજારો જોવા મળ્યો અને તે નજારાને લોકોએ કેમેરા પણ કેદ કર્યું હતું. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ અત્યારે જોઈ રહ્યા છો. પ્રકાશિત વસ્તુ જે આકાશમાં જોવા મળી હતી. વધુ વિગત મેળવીએ સંવાદદાતા અક્ષય પાસેથી. અક્ષય, જે પ્રકારે વાત કરીએ, જે પ્રકાશિત વસ્તુ જોવા મળી છે લાઇનમાં પસાર થતી આ આકાશની વસ્તુ છે, આખરે એ વસ્તુ શું હતી? લોકોમાં કેવા પ્રકારનું કુતૂહલ જોવા મળ્યું? જી, વાત કરવા હોય સુરેન્દ્રનગર જિલ્લાની તો ગઈકાલે લગભગ સાંજના 7 વાગ્યા પછીનો જે સમયગાળો છે તે સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને લીંબડી, સાયલા
અને ચોટીલા વિસ્તારના આકાશમાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. અને એક સાથે હારબંધમાં લાઇનમાં જે ડ્રોન એક સાથે ઉડતા હોય 10-15 એક સાથે એ રીતના દ્રશ્યો જોવા મળ્યા હોય તેવું પ્રાથમિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પણ એક્ઝેક્ટલી આ વસ્તુ શું છે કે શેનો આ પ્રકાશ હતો કે કયા પ્રકારની આ વસ્તુ છે તે અંગે હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પણ આ અનોખો જે નજારો જોવા મળ્યો છે તેને લઈને લોકોમાં કુતૂહલની સાથે આશ્ચર્ય ફેલાયું છે. તો ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં એક પ્રકારનો ડર જોવા મળી રહ્યો છે, કોઈ કે કોઈ પ્રકારનો સર્વે ચાલી રહ્યો છે સરકાર દ્વારા વગેરે વગેરે પ્રકારની અફવાઓએ અને ચર્ચાઓએ પણ આને લઈને જોર પકડ્યું છે. આપનો જાણકારી આપવા બદલ. તો એક જ કતારમાં પ્રકાશ ફેંકતી વસ્તુ છે આકાશમાં જાણે કેદ થયું હોય, કેમેરામાં કેદ થયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. આ એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. અનોખી ઘટના છે જે કેમેરામાં કેદ થવા પામી છે. ખાનગી કંપનીની પોલિસી પર આર્થિક લાભ અપાવવાના બહાને છેતરપિંડી કરતી ગેંગના આરોપીઓ ઝડપાયા. લોકપાલ કંપનીના કર્મચારી હોવાનો ડોળ કરીને આરોપીઓએ ફરિયાદી પાસેથી 28 લાખ રૂપિયા પડાવ્યા હતા અને પછી કોઈપણ પ્રકારનો આર્થિક લાભ આપ્યો ન હતો, જેથી ફરિયાદીએ સુરત પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે સુરત ક્રાઇમ પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમના ખાતામાંથી 4,63,951 રકમ પણ ફ્રીઝ કરાવી છે. लोकपाल के कर्मचारी होने का भ्रम पैदा करके गलत अपनी पहचान दे के इन्होंने इस फरियादी के पास से अलग अलग चार्जेस के नाम पे 28 लाख रुपए से ज़्यादा की रकम मंगाई उत्कर्ष बैंक के अकाउंट में. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે RIL રિલાયન્સ સ્ટ્રેટેજિક ઇન્વેસ્ટમેન્ટ્સ લિમિટેડ અને બંને કંપનીઓના શેરહોલ્ડર્સ અને ક્રેડિટ્સ માટે એક સ્કીમ ઓફ એરેન્જમેન્ટને મંજૂરી આપી છે. જે અન્વયે RIL ફાઇનાન્શિયલ સર્વિસને RSIL જેને જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડ નામ અપાશે તેને ડિમર્જ કરી છે. RSIL હાલમાં RIL ની સંપૂર્ણ માલિકીની પેટા કંપની અને RBIમાં નોંધાયેલી નોન ડિપોઝિટ ટેકિંગ સિસ્ટમેટિકલી ઇમ્પોર્ટન્ટ નોન બેંકિંગ ફાઇનાન્શિયલ કંપની છે. આ સ્કીમ હેઠળ RIL ના શેરહોલ્ડર્સને RIL ના ₹10 ફેસ વેલ્યુ સાથેના એક ફૂલી પેડ એક્ટિવિટી શેરની સામે JFSL નો ₹10 ફેસ વેલ્યુનો એક શેર મળશે. RIL નું રિલાયન્સ ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ હોલ્ડિંગ્સ લિમિટેડમાં રહેલું રોકાણ જે હારમાં RIL ની ફાઇનાન્શિયલ સર્વિસીસનો ભાગ છે. JFSL ને તબદીલ થશે અને RIL ને તેના પેટ્રોલિયમ ટ્રસ્ટ અને રિલાયન્સ સર્વિસીસ એન્ડ હોલ્ડિંગ્સ લિમિટેડમાં રહેલા તેના હકોના માધ્યમથી RIL ના 6.1% શેરની લાભાર્થી છે. આનાથી કોર્પોરેટ અને કેપિટલ સ્ટ્રક્ચર RIL ના શેરહોલ્ડર્સને અમાપ વૃદ્ધિ ધરાવતા વ્યવસાયમાં ભાગીદારી કરવાની તક આપશે. સાથે જ JFS તમામ ભારતીયો માટે મોટું ડિજિટલ ફિનટેક પ્લેટફોર્મ તૈયાર કરશે અને ફાઇનાન્શિયલ સર્વિસ ક્ષેત્રમાં વૃદ્ધિની વિવિધ તકો ઉપલબ્ધ થશે. સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.